સ્વાગત છે તમારું આજના પર ટ્રેન્ડિંગ ઇન્સ્ટાગ્રામ રીલ્સ વિડીયો એડિટિંગની અંદર. તો ડેમોની તમે જે એટીટ્યુડવાળી રીલ્સ હોય છે, રીલ્સ બનાવવા માટે એક ફૂલ પ્રોજેક્ટ લેવાનો છે. પ્રોજેક્ટ લેવા માટે તમે ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળશે. લિંક ઉપર ક્લિક કરશો, આ રીતે લખેલું આવશે અહીંયા એડિટર એસી, એના પર ક્લિક કરશો, ક્લિક કરશો, આ રીતે ખુલી જશે. અહીંયા એક સર્ચનું આઇકન મળશે, એના પર ક્લિક કરી તમારે કોડ લખવાનો રહેશે. કોડ છે 0340. રેડી 0340 લખી તમે સર્ચ કરશો તો નીચે તમને આ રીતે ટાઇટલ કોડ થંબનેલ તમને જોવા મળશે. 0340 લખેલી, આના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો, આ રીતે ખુલીને આવે છે. આને સેજ ઉપર કરી નીચે જવાનું છે. થોડીક નીચે જશો, તમને આગળ એક બટન મળશે ફૂલ પ્રોજેક્ટ લખેલું, એના પર ક્લિક કરશો. તમારી પાસે એક ફૂલ પ્રોજેક્ટ છે જે એડ થઈને આવે છે. બસ એક પ્રોજેક્ટને એડ કરી લો, ત્યાર પછી તમે તમારા ફોટા સેન્ડ કરી અને રીલ્સ બનાવી શકશો. નીચે જે ઇનપુટનું બટન છે એના પર ક્લિક કરી આ પ્રોજેક્ટને તમારે ઓપન કરવાનું છે. પ્રોજેક્ટ તમે જ્યારે ઓપન કરશો આ રીતે ખુલીને આવશે. અહીંયા તમે 3 ઇમેજ સેન્ડ કરવાના છે, 1, 2 અને 3. ઇમેજ સેન્ડ કરવા માટે તમારે ખાલી ફોટા પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી કલરની ફિલનો જે ઓપ્શન છે એના પર ક્લિક કરી દેવાનું છે. નીચે એક નંબર આવશે, નંબર પર ક્લિક કરવાનું છે અને તમારે જે ફોટા પર રીલ્સ બનાવ્યું બસ સિમ્પલ તે ફોટો સિલેક્ટ કરી પ્લસના પર ક્લિક કરશો, તમારો ફોટો સેન્ડ થશે. આ રીતે તમારા 3 ઇમેજ સેન્ડ કરવાનું છે, તમારા રીલ્સ બનીને કમ્પ્લીટ થશે. ઉપર જે શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો, તમારો વિડીયો સેવ થઈને આવશે.